विद्यार्थी मित्रों नवयुग विद्यालय यूट्यूब चैनल पर हूँ मनोज राठौड़ आपनु हार्दिक स्वागत करूँ छू। आज आप धोरण 10 अंग्रेजी अंदर रिलेटिव प्रोनाउन नी मिक्स एक्सरसाइज करीशु। आप ऑलरेडी 4-5 टॉपिक भाई गई चुक्या छे अने धोरण 9 में आप अभ्यास कर्यो हतो। परीक्षा में आपने 3 मार्क्स जो टॉपिक पूछाय छे एमां 1-2 मार्क्स आ टॉपिक आवे छे। हवे अहीं आपणे डायरेक्ट एक्सरसाइज करवानी छे। परीक्षा में तो तमने 3 ऑप्शन आपेला ज हशे। अहीं आपणे ऑप्शन वगर डायरेक्टली बनावता शीखीए तो परीक्षा में कदाच ऑप्शन की आप जरूर ना पड़े। ऑप्शन आपेला हे तो एक खाली हिंट कहवा विकल्प रूपे आपेलू है। क्यारेक कन्फ्यूजन जेवू लगे तरह आप ऑप्शन उपयोग कर सके। आज आप डायरेक्ट ऑप्शन वगर सीखी छे कारण आप एक्सरसाइज कर चूकिया छे। पहलू वाक्य से देट इज अ गर्ल यू स्कोल्डेड वॉज क्राइम। आप पहला पण बात करिए कि तमने वाक्य नु भाषांतर करता आवडू जरूरी है। ते छोकरी छे अथवा पेली छोकरी छे यू स्कोल्ड स्कोल्ड એટલે ધમકાવવું અથવા મારવું યુ સ્કોલ્ડેડ વોઝ ક્રાઇંગ તમે જેને ધમકાવી હતી તે રડી રહી હતી તો તે છોકરી છે કે જેને તમે ધમકાવી છે તે રડી રહી છે તો આનું વાક્ય કે જેને માટે આપણે ઉપયોગ કરતા હતા હુમનો તો દેટ ઇઝ આનો આન્સર એટલે આવશે દેટ ઇઝ અ ગર્લ હુમ યુ જો અહીંયા હુમ પછી જે રિલેટિવ પ્રોન જે નાઉન છે રહેશે જ્યારે હુમાં નીકળી જશે હું યુ સ્કોલ્ડેડ વોઝ ક્રાઇંગ। પરીક્ષામાં તમને 3 ઓપ્શન આપ્યા હશે હુમ આપ્યું હશે હુ આપ્યું હશે અને વિચ કે હુ એક્સ વાય ઝેડ આપ્યું હોય તો અહીંયા શું જવાબ આવશે હું। ઠીક છે બીજું વાક્ય આઈ ડોન્ટ નો ધ મેન હી હિટ ધ બોય। અહીંયા હિટ જો હિટનું ભૂતકાળનું રૂપ પણ હિટ જ રહે અને ભૂતકૃદન પણ હિટ જ રહે सादो वर्तमान काल से आई डोंट नो ध मेन हूँ ये मानस नहीं जानते कि जेने छोकराओं ने मार्यो तो अँ शू आई डोंट नो ध बॉय ध मेन के जे हू हिट अँ जो ही निकली जैसे जगह रिटिव अपने हूँ उपयोग करें हू हिट ध boy that is a cat it killed the rat te bilari che barabar che ne tene shu karyu che ek undar ne mariyu che to it mate ape vat kari ke which no upyog thai nani ta jati mate to which avse it nikli jase that is a cat which killed the rat which killed the rat I saw a man he was selling apples main ek manas ne joyo te apples vech rahyo hato to ahiya so avse who avse ke je barabar I saw a man who was jo ahiya purna viram ane he banne nikli jase I saw a man who was selling एप्पल्स। ठीक है आगे उधर दैट इज अ बॉय हिज नेम इज राहुल अँ संबंध बतायो हिज नेम तो हो जाओ से दैट इज अ बॉय ते छोकरो छे हूज एटले के जेनो संबंध बतायो छे हूज नेम इज राहुल हूज नेम इज राहुल माय अंकल इज एन इंजीनियर हिज हाउस इज इन अहमदाबाद फरी थी अँ हिज आपेलू है संबंध बताओ मारा अंकल इंजीनियर है जेमनु घर अमदावाद में है तो के जेनु घर अमदावाद में है तो अँ हिज और पूर्णविराम निकली जैसे माय अंकल इज एन इंजीनियर हूज हाउस इज इन अहमदाबाद। ठीक है आगनु वाक्य महेश इज माय फ्रेंड हिज सिस्टर मेट मी यस्टरडे महेश मारो मित्र छे तेनी बहन मने गई काले मळी हती तो अहीं फरीथी पण हूज वाळुं वाक्य आवशे के जेनी बहन महेश इज माय फ्रेंड हूज सिस्टर मेट मी यस्टरडे हूज सिस्टर मेट मी yesterday।
बराबर से दिस इज अ टीवी माय फादर ब्रॉट इट फ्रॉम जापान जो यहां इट जो नाउन छे यहां आपेलू छे तो आपरे यहां ख्याल तो आई जो छे कि टीवी ની વાત થઈલે વિચ આવશે વાક્ય કઈ રીતે બનતું જોઈએ दिस इज अ टीवी અહીંયા જ વિચ આવશે બે વાક્યની વચ્ચે જ વિચ માય ફાધર બ્રોટ ફ્રોમ અહીંયા ઇટ નીકળી જશે બે વાક્ય વચ્ચે જ આપણે વિચ મૂકવાનું છે રિલેટિવ પ્રોનાઉન વિચ માય ફાધર બ્રોટ ફ્રોમ જાપાન નવમું વાક્ય સી ઇઝ અ ગર્લ આઈ હેડ કોલ જસ્ટ નાઉ તે છોકરી છે કે જેને મેં હમણાં જ બોલાવી તો અહીંયા ખાલી વક્ત વચ્ચે હું આવશે સી ઇઝ અ ગર્લ હું આઈ હેડ કોલ્ડ જસ્ટ નાઉ ઠીક છે વિદ્યાર્થી મિત્રો આઈ હેવ મેની ફ્રેન્ડ્સ ધેર ફેમિલીઝ આર ઇન ધ સિટી મારે ઘણા બધા મિત્રો છે કે જેમના પરિવારો શહેરમાં રહે છે તો ત્યાર શું છે બહુવચન છે બરાબર હી સી ઇટનું જે રિલેટિવ પ્રોનાઉન આવે તે તો આઈ હેવ મેની ફ્રેન્ડ્સ હુઝ ફેમિલીઝ આર ઇન ધ સિટી કે જેના પરિવારો શહેરમાં છે હુઝ ફેમિલીઝ આર ઇન ધ સિટી ઠીક છે વિદ્યાર્થી મિત્રો જોઈ લો આ વાક્યની અંદર આપણો ઉપયોગ અહીંયા હું અહીંયા વીચ અહીંયા હું અહીંયા હોઝ અહીંયા ફરીથી હોઝ અહીંયા પણ હોઝ પછી વીચ પછી હું અને પછી હોઝ ઠીક છે વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સરળ ટોપિક છે આ ફક્ત એનું ભાષાંતર તમને આવડશે તો પણ ખ્યાલ આવી જશે ફરીથી એકવાર તમને રિવિઝન કરી દઉં વર્બલી હું વર્બનો ઉપયોગ વ્યક્તિવાચક માટે થાય મતલબ એનો કે જે થાય વીચનો ઉપયોગ મતલબ વીચનો મતલબ પણ કે જે થાય પણ તેનો ઉપયોગ અન્ય જાતિ માટે એટલે કે નાન્યતા જાતિ માટે અને પશુ પ્રાણીઓ એટલે કે ઈટ જે અમુકો ત્યાં એનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારબાદ હુઝ બરાબર છે હુઝની અંદર આપણે શું કહેવાય જે સંબંધ બતાવતા હોય તેનો ઉપયોગ થાય અહીંયા એક પણ ઉદાહરણ વેરનું નથી આવ્યું તો આપણે એક ઉદાહરણ વેરનું પણ લઈ લઈએ છીએ એક બે ઉદાહરણ લઈ લઈએ વેરના આ રીતે વાક્ય આપ્યું હોય ધીસ ઇઝ અ નવયુગ સ્કૂલ સ્કૂલ આઈ હેવ કમ્પ્લીટેડ માય સ્ટડી સ્થળ વાચક છે જ્યાં સ્થળ આપેલું છે This is a Navyuk school where I have completed my study. આ બંનેની વચ્ચે ફક્ત શું લાગશે વેર બરાબર છે રિલેટિવનું This is a Navyuk school where I have completed my study. આ Navyuk school છે Navyuk school છે કે જ્યાં મેં મારો અભ્યાસ પૂર્ણ કર્યો હતો બીજું કોઈ એક્ઝામ્પલ લઈએ કે આઈ સો અ તાજમહેલ યસ્ટરડે મેની ટુરિસ્ટ કેમ ધેર તો આઈ સો અ તાજમહેલ વેર મેની ટુરિસ્ટ કમ થયા કે જ્યાં કોઈ સ્થળ આપ્યું હોય ત્યારે આપણે શું કરીશું વેરનો ઉપયોગ કરીશું વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સરળ ઉદાહરણ સાથે તમને મેં સમજાવ્યું છે પરીક્ષામાં પણ એક કે બે માર્ક્સનો આ ટોપિક છે અપેક્ષા રાખું છું તમને વિડીયો ચોક્કસથી પસંદ આવશે તો જરૂરથી શેર કરો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો